તમે જોઈ રહ્યા છો દમદાર ન્યૂઝ સમાચાર મળી રહ્યા છે ઉપલેટાથી। ખેડૂતો અને કામદારોના પડતર પ્રશ્નોને લઈને ગુજરાત કિસાન સભા તેમજ આંગણવાડી મહિલાઓ દ્વારા રેલી કાઢી મામલતદારને આવેદનપત્ર આપી રાષ્ટ્રપતિ સમક્ષ રજૂઆત કરાઈ હતી। દેશના ઘણા ખેડૂતો તેમજ મજૂરોની રોજગારી ફક્ત ખેતી પર હોય છે, જેમાં ખેડૂતો અનેક સમસ્યાઓથી ઘેરાયેલા હોય છે, જેમાં અતિવૃષ્ટિ, વાવાઝોડું, કમોસમી વરસાદ તેમજ કુદરતી આફતોથી ખેડૂતોને ખૂબ મોટી નુકસાની વેઠવાનો વારો આવે છે। 2020-21માં ખેડૂતોને રાષ્ટ્રવ્યાપી આંદોલનો કર્યા હતા, ત્યારે સરકાર દ્વારા ટેકાના ભાવે ખરીદી કરવા, ખેડૂતોનો કર્જ નાબૂદ કરવા, નવો વીજ કાનૂન રદ કરવા, ખેડૂતો અને ખેત મજૂરોને માસિક વૃદ્ધ પેન્શન આપવા તેમજ ગ્રામીણ રોજગાર ગેરંટી યોજના હેઠળ રોજગારી આપવા જેવા વાયદાઓ કરી બાહેધરી આપી હતી। આમાંનું હજી સુધી કોઈ આયોજન ન થતાં ફરી એકવાર ખેડૂતોએ આંદોલન કરી રાષ્ટ્રપતિ સમક્ષ ભલામણો કરવામાં આવી હતી। દમદાર ન્યૂઝના સંવાદદાતા ભાવેશ ગોહિલ દ્વારા અહેવાલ।